નામ કપિલ ગોંડલિયા છે અને મેં જયશ્રી દાળ મિલ નામની પ્રોડક્ટ ચાલુ કરેલી છે। એમાં બધી દાળો આવી જાય છે। બધી દાળોમાં મેં મશીન એકે એન્જિનિયરિંગ આકોલાથી લીધેલું છે અને આકોલાના ઓનર એકે એન્જિનિયરિંગના ઓનર અવધેશજી, એમની ક્વોલિટી અને સર્વિસ સારી છે। એમની પ્રોડક્ટ અને રો મટીરિયલમાંથી એણે પ્રોડક્ટ બનાવી એ પણ બહુ જ સારી છે અને એને એક અમે દાળ બનાવેલી છે આ જયશ્રી દાળ મિલ અને એની ક્વોલિટી પણ સારી છે। ક્વોલિટી એને માસ્ટરજીએ બનાવેલી છે, એનું નામ છે તોમરસિંહજી અને એમને એનું ક્વોલિટી અને માસ્ટરજીનું નામ છે મોહરસિંહ। એમને અમને ક્વોલિટી બનાવતા શીખવાડેલું છે અને બહુ જ સર્વિસ સારી અને બેસ્ટ સર્વિસ આપેલી છે। એક એન્જિનિયરના ઓનર અવધેશભાઈનો પણ સપોર્ટ સારો છે અને એમને અત્યારે બંને ક્વોલિટી અમે અહીંયા આપેલી છે, એ બંને ક્વોલિટી સારી છે એમની। અને આ એક એન્જિનિયરિંગનું અમારું મશીન છે અને એમાં પ્રોડક્ટ પણ સારી નીકળે છે।